Hello students, in this lecture we will discuss about the evacuated tube type collector. In the last two previous lectures we have discussed about the liquid collector and air collector. The last one and third type of non-concentric collectors, which is evacuated tube type collector. आ मेथड ની અંદર શું છે આપણે જે ફર્સ્ટ બે ભણ્યા ફર્સ્ટ વન હતી લિક્વિડ વાળી એમાં શું હતું કે ટ્યુબ્સ છે એ ડાયરેક્ટલી તમારી એબ્સોર્બ પ્લેટ છે એના ઉપર રાખીને પાસ કરવામાં આવેલું લિક્વિડ હતું જ્યારે એર વાળું હતું એમાં શું હતું કે ડાયરેક્ટલી તમારી જે એબ્સોર્બ પ્લેટ છે એના પરથી તમે શું કરતા હતા એરને પાસ આઉટ કરાવતા હતા એટલે કે કોઈ તમારે બીજી ટ્યુબ્સ ની જરૂર નથી ડાયરેક્ટલી જે તમારી એબ્સોર્બ પ્લેટ છે કે જેના પર રેડિયેશન છે એબ્સોર્બ થાય છે એના દ્વારા ડાયરેક્ટલી એર છે એ હીટ અપ થતી હતી જ્યારે લિક્વિડ ના પર્પઝમાં ટ્યુબ્સ હતી આ એનર્જી ટાઈપ છે કે લિક્વિડ કે એર ગમે તે હોય એને તમારે ગરમ કરવું છે એ સમય તમે આને યુઝ કરી શકો છો એવું નથી સ્પેસિફિક કે લિક્વિડ માટે છે કે સ્પેસિફિક તમે એર માટે યુઝ કરી શકો તો ઇવેક્યુએટેડ ટ્યુબ ટાઈપ કલેક્ટર છે એનો પર આપણે જોઈએ એના અંદર પણ ત્રણ ટાઈપ્સ પડે છે પણ આ સૌથી વધારે યુઝ કમ થાય છે તો કે તમે લોકો જે તમારો સોલાર હીટર જોયું છે એ સોલાર હીટરમાં જે યુઝ થાય છે એ સૌથી વધારે કઈ છે તો કે ઇવેક્યુએટેડ ટ્યુબ્સ ટાઈપ જ છે તો આ સુકમ વધારે યુઝ થાય છે તો કે સૌથી વધારે જે ત્રણ આપણે અત્યારે ભણ્યા નોન કોન્સેન્ટ્રિકમાં જેમાં સૌથી ત્રણમાંથી સૌથી વધારે એફિશિયન્સી ધરાવે છે એટલે કે ઓછા ખર્ચે વધારે તમને કામ આપે છે જેટલું બી રેડિયેશન થાય છે એ રેડિયેશનનું એબ્સોર્પ્શન કરીને એટલું જ સામે તમને આઉટપુટ વધારે આપે છે એટલે કે એફિશિયન્સી વધારે છે સિમિલર કમ્પેર ટુ બીજા બધાની શું છે કે જ્યારે તમે ફ્લેટ ટાઈપ યુઝ કરો છો લિક્વિડ માટે તો ઘણી બધું તમારે મલ્ટી પાસ કરાવવો પડે છે સિંગલ પાસ કરાવવો પડે એમાં વધારે ટાઈમ જાય છે પ્રોસેસમાં અને એનું જે કન્સ્ટ્રક્શન જે છે એટલે સાઇઝ એ શું છે બહુ વધારે છે તો એની કમ્પેરમાં સાઇઝ છે એ શું છે ઓછી છે લાઇટ વેઇટ છે ઇઝીલી 2% છે તમે જોઈ લો છો સોલાર સેલ ડાયરેક્ટલી ઉપાડી શકે છે તો લાઇટ વેઇટ હોય છે થર્ડ વસ્તુ અને વેક્યુમ જે ક્રિએટ કરવાનું છે એટલે કે તમારે જયારે બી હીટ લોસીસ થતા હોય એ હીટ લોસીસ ને ઓછા કરવા છે એના માટે તમે શું કરો છો કે શૂન્ય અવકાશ ઉત્પન્ન એટલે કે તમારું વેક્યુમ છે એકદમ કરો છો કે અંદર રહેલી હવા છે એ બધાને સક કરીને આઉટસાઇડ કરી દો છો કે જેના કારણે તમારી જે બી રેડિયેશન આપાત થયેલી છે એબ્સોર્બ થયેલી છે એ હીટ લોસીસ એટલે કે કન્વેક્શન કે કન્ડક્શન ના કારણે ઓછું થાય એના માટે તમે વેક્યુમ જે ક્રિએટ કરો છો એવી શું થાય છે ઇઝીલી થાય છે આ ચાર મેઇન પોઈન્ટ છે એના કારણે શું થાય છે ઇવેક્યુએટેડ છે સૌથી વધારે યુઝ થતું સોલાર કલેક્ટર છે હવે એની અંદર ફર્સ્ટ ટાઈપ આપણે ભણવા જઈ રહ્યા છીએ હવે આના જે ટાઈપ્સ છે એ ટાઈપ્સ છે ખાલી કન્સ્ટ્રક્શન ના બેઝ પર અલગ પાડવામાં આવ્યો છે કે કોઈ છે એની અંદર જે ટ્યુબ્સ રહેલી છે એની અંદર બીજી ટ્યુબ્સ આપેલી હોય છે અથવા એ ટ્યુબ્સ છે કોઈ ગ્લાસ ની હોય અથવા કોઈ એલ્યુમિનિયમ ની હોય અથવા કોપર ની હોય તો એ પ્રમાણે એને શું કરવામાં આવે છે ત્રણ ડિવાઈડમાં પાર્ટમાં કરવામાં આવેલા છે તો ફર્સ્ટ વન તમે લોકોને ખબર હશે તમે સિમિલરલી અહીંયા હું કન્સ્ટ્રક્શન કરું છું એ તમે જોઈ શકો છો કે આ તમારું બોઇલર હોય છે આ ટાઈપનું કે જેની અંદર ટેન્ક પાણીનું ગરમ તમારે જે રાખવું હોય છે સોલાર રેડિયેશન જેના પર આવતા હોય છે અને એની સાથે આ ટાઈપની નંબર ઓફ ટ્યુબ્સ છે એ ઇન્સર્ટ કરેલી હોય છે અહીંયાથી તમારું જે વોટર ટેન્ક છે એમાંથી વોટર આવતું હોય છે અને આની અંદરથી આમાં પાસ થતું હોય છે એટલે કે તમારી જે બી ટ્યુબ્સ રાખેલી છે એમાંથી પાસ થતું હોય છે અને અહીંયાની જે વોટર છે એ પાસ થાય છે એ ગરમ થઈને પછી શું થાય છે ડાયરેક્ટલી બહાર આવતું હોય છે અહીંયા તમને શું મળે છે હોટ વોટર મળતું હોય છે આ બેઝિક કન્સ્ટ્રક્શન દેખાડ્યું છે એમાં આ જે તમે અહીંયા ટ્યુબ્સ યુઝ કરો છો ને એ ટ્યુબ્સનું જે ડિફરન્ટ કાઇન્ડ ઓફ કન્સ્ટ્રક્શન છે કે ડિફરન્ટ મટીરિયલ તમે યુઝ કરો છો એ મટીરિયલના બેઝ પર એના ત્રણ ટાઈપ છે તો ફર્સ્ટ ટાઈપ છે એની અંદર શું કર્યું છે કે જે ટ્યુબ છે એટલે કે મારો હેન્ડ છે એ તમે એક સમજો કે મોટી ટ્યુબ છે એની અંદર નંબર ઓફ સ્મોલ ટ્યુબ્સ છે એ આખા રાઉન્ડ સર્કલમાં રાખવામાં આવેલી છે તો એક છે ગ્લાસની ટ્યુબ છે મોટી છે જેના પર એબ્સોર્પ્શન મટીરિયલ લગાડેલો છે કે જે શું છે બ્લેક કલરનું છે કે જેના કારણે સોલાર રેડિયેશન જે બી આવે છે એને સૌથી વધારે હાઈ રેન્જમાં શું કરી શકે રેડિયેટ કરી શકે અને પાછું એબ્સોર્બ બી કરી શકે એના માટે એબ્સોર્બ મટીરિયલ લગાડેલો છે મોટી જે તમારી બહારની સાઈડની આઉટસાઈડની જે ટ્યુબ છે એના પર એની અંદર સ્મોલ એમાઉન્ટ ઓફ નાની નાની ટ્યુબ્સ છે એ લગાડેલી છે ગોળ સર્કલમાં આ જે સ્મોલ ટ્યુબ્સ છે એની અંદર આ જે પાણી છે ટેન્કનું છે એ શું આવ્યું હોય છે સર્ક્યુલેટ થતું હોય છે અને એ જે ટ્યુબ છે એના પર બી શું કરેલું હોય છે મટીરિયલ જે છે એનું આવરણ કરેલું હોય છે એટલે કે આખું એક સરફેસ બનાવેલું હોય છે કે જેના કારણે હીટ અપ થયેલું અંદરનું વોટર છે એ શું કરશે સ્ટીમ પ્રોડ્યુસ કરશે
અને એ સ્ટીમ છે એ શું થશે તો એની ડેન્સિટી છે એ ઓછી થશે એટલે કે થર્મોસાઇફોન ઇફેક્ટના કારણે ડાયરેક્ટલી શું થઈ જશે ઉપરની તરફ જશે અને ઉપરની તરફ જતા જ અહીંયા જે તમારો પાણીનો ટેન્ક છે એની સાથે કનેક્ટેડ પાઇપથી શું થાય છે એ વરાળ પ્લસ વોટર મિક્સ થઈ જાય છે એટલે એ હીટઅપ કરે છે અને ડાયરેક્ટલી તમે શું કરી શકો છો હોટ વોટર લઈ શકો છો વિધાઉટ એની ઇલેક્ટ્રિસિટી સેમ વસ્તુ હવે અહીંયા તમને લખું થશે તે આ એક મોટી ટ્યુબ તમારી જે છે એની અંદર બીજી નાની ટ્યુબ આવેલી છે તો એ કઈ રીતે અટેચ કરેલી છે તો તમે લોકો લાસ્ટ લેક્ચરમાં કીધું હતું એક હોય છે લોઅર હેડર અથવા તો ઇનલેટ હેડર અથવા તો અપર હેડર એટલે કે આઉટલેટ હેડર તો અહીંયા જે છે શું છે ઇનલેટ હેડર છે તમારું આ શું છે આઉટલેટ હેડરની સાઈડનું છે એટલે કે તમારી જે ગ્લાસ ટ્યુબ છે એને કનેક્ટ કરવા માટેના હેડર્સ છે એ ગ્લાસ ટ્યુબના જે હેડર્સ છે એને તમે ગ્લાસ ફ્યુઝિંગ મેથડ છે કે જેના દ્વારા એ બંને શું કરે રિજિડલી તમે બ્લોક કરી શકો છો આ રીતે કે એ જયારે ભી કોઈ ભી વાઇબ્રેશન કે એના કારણે હલી ન જાય અથવા તૂટી ન જાય તો રિજિડલી તમે શું કરો છો બ્લોક કરી શકો છો તો એને શું કહે છે ગ્લાસ ફ્યુઝિંગ મેથડ થી જે મોટી ટ્યુબ છે એની અંદર નાની ટ્યુબ્સ ને કઈ મેથડ થી બ્લોક કરવામાં આવે છે તો કે ગ્લાસ ફ્યુઝિંગ મેથડ થી મટીરિયલ કોટિંગ શું કામ તો કે એબ્સોર્પ્શન છે એ સોલાર રેડિયેશન નો વધારે ને વધારે થઈ શકે એના માટે અને જયારે તમારી આ જે અંદરની ટ્યુબ છે એ તૂટી જશે તો શું થશે તો કે અંદરની ટ્યુબમાંથી શું થાય છે લિક્વિડ પાસ આઉટ થતું હોય છે એ લિક્વિડ છે પાસ આઉટ થાય છે તો જો એ તૂટી જશે તો લિક્વિડ છે શું થશે આખા સરફેસ એરિયા માં આવી જશે તો એના કારણે તમારે આખી તમારે જે ભી સોલાર છે એને તમારે શું કરવું પડે છે તોડવું પડે છે તોડવું તો ન કહી શકાય પણ મેન્ટેનન્સ કરવું પડે છે અને પાછી નવી શું કહી છે સોલારની ટ્યુબ જે નાની છે એ નાખવી પડે છે આ ફર્સ્ટ સ્ટેપ થી કે જેની અંદર ગ્લાસ ટ્યુબની અંદર જ બીજી ગ્લાસ ટ્યુબ આવેલી છે સેકન્ડ ટાઈપનું કન્સ્ટ્રક્શન જોઈએ સેકન્ડ ટાઈપના કન્સ્ટ્રક્શનની અંદર શું છે પહેલું જે છે મોટું જે છે ટ્યુબ એ શું છે ગ્લાસ ટ્યુબ છે એની અંદર શું કરવામાં આવે છે એક એલ્યુમિનિયમની ટ્યુબ રાખવામાં આવે છે એ એલ્યુમિનિયમ ટ્યુબ છે એની ઉપરની સાઈડ શું કરવામાં આવે છે કોપર છે એનો એક સળિયો રાખવામાં આવેલો છે જે અહીંયા કન્સ્ટ્રક્શનમાં તમને દેખાય છે આ જે શું છે કોપરનો સળિયો રાખેલો છે એની સાથે અહીંયા કોપર બલ્બ હોય છે હવે શું થાય છે કે જયારે બી તમારું વોટર આવે છે હીટઅપ થાય છે એ એલ્યુમિનિયમ હોય છે અને એની જે વરાળ વધે છે એ વરાળ વધવાને કારણે આ જે કોપરનો બલ્બ છે કે જે તમારો સળિયો છે અહીંયા એ રોડ જે છે એને ઉપરની તરફ ધકેલવાની ટ્રાય કરે છે અને એ ઉપરની તરફ જયારે ધકેલાય છે ત્યારે અહીંયા જે રહેલી સ્પેસ છે એમાંથી શું થાય છે તમારી સ્ટીમ આઉટ થશે અને બાકી રહેલા વોટરને હીટઅપ કરવામાં હેલ્પફુલ થશે તો કે અંદરના પ્રેશરના કારણે એ શું કરે છે તમારો જે રોડ છે કોપરનો એને શું કરે છે મૂવ આઉટ કરાવે છે અને કોપર છે એની કન્ડક્ટિવિટી છે એ બી વધારે છે અને હીટ ટ્રાન્સફર રેશિયો બી વધારે હોય છે એટલે ઇઝીલી શું કરશે એને ઉપર તરફ જવા દેશે અને એ સ્ટીમનું તમે પાછું યુઝ કરી શકશો સૌથી વધારે અત્યારે જે છે યુઝફુલ છે એ આ છે કોપર વાળું કે એલ્યુમિનિયમ રોડની અંદર ગ્લાસ ટ્યુબની અંદર એલ્યુમિનિયમ રોડની અંદર કોપરનો રોડ રાખેલો હોય છે અને એની ઉપર આ સીયુ બલ્બ હોય છે અને એટલી સરસ રીતે ટાઇટિંગ કરેલું હોય છે કે વેક્યુમ થી એની વચ્ચે નથી રહેતું અને ઇઝીલી એ બહારની સાઈડ એટમોસ્ફિયર કે છે એને ભી અંદર નથી આવવા દેતો ખાલી જે સ્ટીમ છે પ્રોડ્યુસ થાય છે એનું પ્રેશર વધી જાય છે એના જ કારણે એ શું થાય છે ઉપર ઉઠી જાય છે અને એના કારણે પાસાઓ કરવા દે છે સ્ટીમને ટાઈપ થ્રી જોઈએ ટાઈપ થ્રી છે એ થોડું ડિફરન્ટ છે એની અંદર થોડા વધારે ટ્યુબ્સ છે એના સર્કલ આવે છે અને વધારે મટીરિયલ્સ છે એનું બી આવરણ કરેલું છે ફર્સ્ટ વન ગ્લાસની ટ્યુબ છે એ જ બહારની તરફ છે એ ગ્લાસની ટ્યુબની અંદર એ સાઈડ શું કરેલું છે એબ્સોર્બિંગ મટીરિયલ બ્લેક કલરનું આવરણ કરેલું છે આખા સરફેસમાં કે જેના કારણે સોલાર રેડિયેશન છે એ ઇઝીલી એ એબ્સોર્બ કરી શકે એની અંદર પાછું તમે જુઓ તો ફર્સ્ટ જે છે એ આઉટર રેડિયસ ગ્લાસ ટ્યુબ એની અંદર વાળો છે એબ્સોર્બન મટીરિયલ તમારું કોટિંગ જે આવેલું છે એની અંદર થર્ડ છે એ ઇનર ગ્લાસ ટ્યુબ છે અને પછી એની અંદર પાછું શું કરવામાં આવે છે તો કોપર ટ્યુબ રાખવામાં આવે છે એક કોપરની ટ્યુબની અંદર પાછી બે ટ્યુબ રાખેલી છે કે જે કોપરની ટ્યુબને એક સરફેસની સાથે શું કરેલી છે અટેચ કરેલી છે અહીંયા અને અહીંયા બીજી અટેચ કરેલી છે આ જે નાની ટ્યુબ છે એક ગ્લાસની જોઈ છે અને એમાંથી તમે શું કરો છો લિક્વિડને પાસ આઉટ કરાવો છો એટલે કે અહીંયા જે વધારે લેયર્સ છે શું કામ રાખવામાં આવે છે તો કે એબ્સોર્બિંગ વધારવા માટે અને સેકન્ડ વસ્તુ કે જે ક્યારેક પણ અહીંયા જો પ્રેશર રેશિયો વધી જાય તો બહારની હેર છે એનું પ્રેશર હોય તો એ અંદર આવી જાય એટલે કે વેક્યુમ ક્રિએટ કરવામાં પ્રોબ્લેમ થાય તો એના માટે એ લોકોએ શું કર્યું કે એટલીસ્ટ બે લેયર રાખો કે એ ગ્લાસના બે લેયરના કારણે શું થશે એ બંને વચ્ચે વેક્યુમ ક્રિએટ થયેલું રહેશે અને એના કારણે તમારે જે બહારની એટમોસ્ફિરિક એર છે એનું પ્રેશર ચેન્જ થવાને કારણે પણ એ અંદર ન આવી જાય તો એ પ્રમાણે એ શું કરવાનું છે ઇનર ગ્લાસ ટ્યુબ રાખવામાં આવે છે એની અંદર પાછી કોપર ટ્યુબ રાખવામાં આવે છે અને એની અંદર પાછી બે શું કરવામાં આવે છે સ્મોલ ટ્યુબ્સ રાખી છે અને એમાંથી શું થાય છે તમારું લિક્વિડ પાસ થાય છે સેમ પ્રોસેસ જે વનમાં થતું હતું કે લિક્વિડ પાસ થાય છે એ હીટઅપ થયું છે જે સોલાર રેડિયેશનને કારણે એના કારણે સ્ટીમ પ્રોડ્યુસ કરે છે અને સ્ટીમ છે વોટર સાથે મિક્સ થઈને હોટ વોટર બનાવે છે અને તમે ઇઝીલી એને
यूज करी सको छो। सो इवाक्यूटेड में त्रण टाइप से क्या छे, सौथी मेन के सुकम यूज थाय छे तो के हाई एफिशियंसी ने कारणे। ओके, तो आ टॉपिक बधाने सरखी रीते समझाई गयो छे। थैंक यू एवरीवन।